નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. મનુષ્યનું પાચન તંત્ર વિશે શીખી ગયા. ત્યાર પછી આપણે કોના પાચન તંત્ર વિશે શીખી ગયા વિદ્યાર્થી મિત્રો? કે ઘાસ ખાનારા પ્રાણીઓના પાચન તંત્ર વિશે શીખી ગયા. પછી છેલ્લા વિડિયો લેક્ચરની અંદર મેં તમને કંઈક એવી એક સરસ મજાની હિન્ટ આપેલી હતી કે જેના દ્વારા આપણે આજના વિડિયો લેક્ચરની શરૂઆત કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, નથી મોં, નથી પાચન તંત્ર, તે છતાં એ ખોરાકનું શું કરે છે? પાચન કરે છે. તો એવો કયો જીવ કે ભાઈ જેને મોં પણ નથી આપ્યું, પાચન તંત્ર પણ નથી આપ્યું, પણ તે છતાં એ શું કરે છે? ખોરાકનું પાચન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે કદાચ નામ સાંભળ્યું પણ હોય અને ન પણ સાંભળ્યું હોય, તો એ જે જીવ છે એ જીવનું નામ શું છે? અમીબા. એ જીવનું નામ શું છે? અમીબા. કદાચ તમે સાંભળ્યું ને કદાચ નહીં સાંભળ્યું હોય તો પણ હું તમને અહીંયા સમજાવી દઉં છું. વિદ્યાર્થી મિત્રો, ચોમાસાની સરસ મજાની ઋતુ ચાલે છે. આ ચોમાસાની ઋતુમાં પેલા ખાબોચિયા ભરાઈ રહેલા હોય જમીનની અંદર, જમીનની ઉપર નાના નાના ખાડા પડેલા હોય ને ખાડાની અંદર વરસાદનું પાણી અને ખાબોચિયા ભરાઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો, આ તળાવનું પાણી પણ છે. તળાવમાં પણ પાણી હોય ને, તો આ અમીબા, એ અમીબા ક્યાં જોવા મળે? આવા ખાબોચિયા હોય, પાણી હોય એવી જગ્યા ઉપર અમીબા જોવા મળે. બીજી વસ્તુ વિદ્યાર્થી મિત્રો, આ આપણો હાથ છે, આ આપણું મોં છે, આ આપણો મોં, આપણો હાથ, આ ડસ્ટર, આ બધાનો આકાર કેવો છે? એકદમ નિશ્ચિત. નિશ્ચિત એટલે શું? કે એકદમ સરખો આકાર. આનો આકાર ચેન્જ થાય છે? નથી થતો. એક્ઝેક્ટલી એ જ રીતે અમીબા છે ને, અમીબા, તેનો આકાર એક સરખો રહેતો નથી. અમીબા આ રીતે આવો આકાર ધરાવતી હોય છે. અનિશ્ચિત. અનિશ્ચિત એટલે શું? કે કોઈ ફિક્સ નહીં. આ આપણો આ માર્કર છે, આ માર્કરનો આકાર બી કેવો છે? એકદમ સરખો. પણ આ સરખા આકારમાં પણ કેવું છે? અમીબા એવો સરખો આકાર ધરાવતી નથી. આનો આકાર કેવો છે? નિશ્ચિત નથી. એ સતત પોતાનો આકાર શું કર્યા કરે છે? બદલ્યા કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરની અંદર તો આંખ છે, કાન છે, નાક છે. તો અમીબામાં શું આવેલું છે? ચાલો એક ફાઇનલ એક છેલ્લી વાત આપણે કરીએ કે અમીબા એવું જીવ છે કે જેની અંદર નથી મોં, જેની અંદર નથી પાચન તંત્ર, તે છતાં એ ખોરાકનું શું કરે છે? પાચન કરે છે. એટલે આપણો આજનો ટોપિક શું છે? અમીબામાં પાચન, અમીબામાં પોષણ પદ્ધતિ. વેરી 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 મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. કયો અગત્યનો સવાલ આપણો? કે અમીબા ખોરાકનું ગ્રહણ કરે, ખોરાક લે ના, ખોરાકનું ગ્રહણ કરે અને એનું શું કરે? પાચન કરે. એ આજનો આપણો ટોપિક અને પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો સવાલ. ધ્યાન આપજો એટલે બધાને ખ્યાલ આવી જશે. વિદ્યાર્થી મિત્રો, આ ભીત છે. આ ભીત એટલે દિવાલ. એ શેની બનેલી છે? ઈંટની બનેલી છે. આ દિવાલ છે ને આ દિવાલ શેની બનેલી છે? આ ઈંટની બનેલી છે. વિદ્યાર્થી મિત્રો, એટલે મારે એવું કેવું હોય તો કહેવાય કે આ ઈંટ છે, એ ઈંટ ઘર બનવા માટેનો પાયાનો એકમ છે. કે જો ઈંટ નહીં હોય તો આપણે ઘર કેવી રીતે બનાવી શકીએ? એક્ઝેક્ટલી એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણું જે આ માનવ શરીર છે ને, આ માનવ શરીરની અંદર પણ એક એવો ભાગ છે કે જે ન હોય ને તો આપણું શરીર બની જ નહીં શકે. અને એ જે છે તેનું નામ શું છે? કોષ. એનું નામ શું છે? કોષ. વિદ્યાર્થી મિત્રો, એક્ઝામ્પલ, પેરેલલ, ઉદાહરણને સમાંતર સમજવાનો પ્રયત્ન કરો કે ભીત, ભીત માટે શું આવેલી હોય? ઈંટ. એક્ઝેક્ટલી એ જ રીતે માનવ શરીર, આપણા શરીરમાં ઘણા બધા કોષ આવેલા છે, ઘણા બધા કોષ. એટલે એ કોષ જો ન હોય તો આપણું માનવ શરીર કામ નહીં કરી શકે.
એટલે આ કોષને શું કહેવાય? રચનાત્મક એકમ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, તમે કહેશો કે સર તમે આ બધી વાત તમને શું માટે કહો છો? તો વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરની અંદર ઘણા બધા પ્રમાણમાં કોષ આવેલા છે, પણ આજનો આપણો જે ટોપિક છે કે અમીબા, અમીબામાં ખોરાકને ગ્રહણ કરવું, એનું પાચન કરવું, તો આ અમીબા નામનો જે જીવ છે ને વિદ્યાર્થી મિત્રો, એ અમીબાના શરીરમાં ફક્ત ને ફક્ત એક જ કોષ આવેલો છે. કેટલો કોષ આવેલો છે અમીબાના શરીરમાં? ફક્ત એક જ કોષ આવેલો છે. એટલે વિડિયો લેક્ચરની શરૂઆતમાં આપણે શું શીખ્યા વિદ્યાર્થી મિત્રો? કે આપણે આજે કોના પાચન તંત્ર વિશે શીખવાના? કે જેનો અનિશ્ચિત આકાર છે, બરાબર, મોં નથી છતાં પાચન કરે છે એવી અમીબા, એના પાચન તંત્ર વિશે શીખવાના. બીજું વિદ્યાર્થી મિત્રો, કે અમીબાના શરીરની અંદર કેટલા કોષ આવેલા છે? ફક્ત ને ફક્ત એક જ કોષ આવેલો છે, જ્યારે માનવ શરીરમાં ઘણા બધા કોષ આવેલા છે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો આટલામાં? ચાલો, તો હવે મગજમાં પ્રશ્ન થાય કે આ અમીબા, એ અમીબાની અંદર કેટલો કોષ છે? ફક્ત એક જ કોષ. તો વિદ્યાર્થી મિત્રો, તમે 8મા ધોરણમાં આવશો ને ત્યારે તમે કોષની રચના વિશે શીખશો કે ભાઈ કોષની અંદર આવે શું. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા તો આપણે અમીબાની વાત કરીએ. તો આ અમીબા કેવી છે? અનિશ્ચિત આકાર ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ અહીંયા જોજો, અહીંયા આ શું કહ્યું મેં? કંઈક એકદમ ઘાટું ડાર્ક એક ટપકું દોરી દીધું. આ શું છે ખબર વિદ્યાર્થી મિત્રો? આ શું છે? આને કહેવાય કોષ કેન્દ્ર. અને શું કહેવાય? કોષ કેન્દ્ર. કોઈ પણ પ્રકારનો કોષ કેન્દ્ર વિદ્યાર્થી મિત્રો, એની અંદર કોષ કેન્દ્ર તો આવે જ. કોષ કેન્દ્ર પછી આજુબાજુનો ભાગ આયરો આ, તેને શું કહેવાય? કોષ રસ કહેવાય. આ 8મા ધોરણમાં બધું આવે છે. 8મા ધોરણનો 8મો પાઠ કે કોષ હોય ને, કોષ, એ કોષની અંદર કોષ કેન્દ્ર આવે, એ કોષની અંદર કોષ રસ આવે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જો ને, આ બધો કોષ રસ, અહીંયા આ બધો શું છે બાળકો? કોષ રસ. પણ આ જો ને, આ દીવાલ, આ દીવાલની અંદર કોષ રસ છે, પણ દીવાલની બહાર કોષ રસ છે નથી ને. એટલે આ શું છે? એક દીવાલ છે. આ કઈ દીવાલ છે કે ભાઈ? આ દીવાલની અંદર જ શું છે? કોષ રસ છે. આ દીવાલની અંદર જ શું છે? કોષ રસ. એટલે આને શું કહેવાશે? કોષ રસ દીવાલ. એટલે કોષ રસની દીવાલ કહેવાય. પણ આપણા પાઠ્યપુસ્તકની અંદર શું નામ આપવામાં આવેલું છે? કોષ રસ સ્તર. સ્તર, દીવાલ, એટલે એ બંને સરખું જ થાય ને વિદ્યાર્થી મિત્રો. એટલે કોષ રસ દીવાલ અથવા કોષ રસ. ત્રીજી વસ્તુ મગજમાં ઉતરે છે મારા બાળકોને? શું કીધું આપણે? અમીબા એક જ કોષ છે એની અંદર. એમાં શું છે? એક જ કોષમાં કોષ કેન્દ્ર છે, કોષ રસ છે અને કોષ રસ સ્તર છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અંદર એક બીજી પણ આવી એક છે ને રચના આવે, એમ ગોળાકાર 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 જેવી રચના. એને શું કહેવામાં આવે ખબર તમને લોકોને? રસધની કહેવાય. એને શું કહેવામાં આવે? રસધની. એટલે શું વિદ્યાર્થી મિત્રો ખબર? કે આપણે ખોરાક ખાધો, આપણો ખોરાકનું પાચન થયું. હવે પાચન થઈ ગયું એટલે એ શું થશે? આપણે નાના હતા ત્યારે આટલા હતા, મોટા થયા અને પછી એકદમ મોટા થયા એટલે આપણે બોડી બિલ્ડર થઈ જઈએ એકદમ. તો એ શું બતાવે? કે આપણે જે ખોરાક ખાધો એ ખોરાકથી આપણા શરીરનો વિકાસ થયો. એક્ઝેક્ટલી એ જ રીતે અમીબાની અંદર પણ અહીંયા શું આવે છે? રસધની. એટલે ખોરાકનું પાચન થાય ને, તો એ પાચિત ખોરાક અમીબાના શરીરમાં વૃદ્ધિ કરે, પણ એ ક્યાં જાય? રસધનીમાં જાય. બરાબર ને? પછી ત્યાંથી શું થાય? વૃદ્ધિ. આટલામાં સમજ પડી? 4 વસ્તુ: કોષ કેન્દ્ર, ઘટું, બીજું કોષ રસ, ત્રીજું આ કોષ રસ સ્તર, અને ચોથું શું આવેલી હોય? અન્નધાન્ય. આટલી વસ્તુમાં ખબર પડી ગઈ. આ પ્રાઇમરી વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો. કોઈ પણ પ્રકારનો કોષ હોય એની અંદર કોષ કેન્દ્ર આવે છે, એની અંદર કોષ દિવાલ આવે છે, એની અંદર આપણે કોષ રસ પણ આવે છે. બરાબર? એટલે વિદ્યાર્થી મિત્રો, આ કોમન છે કે કોષની અંદર બધું આવે. આ વસ્તુ મારે તમને હમણાં કેમ કહેવી પડી કે તમને કોષ વિશે ખબર ન હતી એટલા માટે. ખબર પડી ગઈ હવે? એટલે કોષ શું છે? આપણા શરીરની અંદરનો નાનામાં નાનો એકમ છે. એવી રીતે અમીબામાં પણ છે. આપણામાં ઘણા બધા છે, અમીબામાં એક જ છે. પછી બીજું વિદ્યાર્થી મિત્રો, આની અંદર શું આવે? કોષ કેન્દ્ર, કોષ રસ સ્તર અને રસધની. હવે આપણો ચર્ચાનો ટોપિક નથી આ અમીબાને જોવો ને
તમને અહીંયા કશેનું મોઢું દેખાતું છે? ના. અહીંયા કશે પાચન તંત્ર દેખાય છે? ના. ગાયને પેલું આપણે ઘાસ વાળું જોયેલું ત્યારે તો ગાય ઘાસ ખાતી હતી એટલે એના તો મોં હતું. અમીબાનું મોં છે? અમીબાનું મોં તો નહીં હોય. તો અમીબા ખોરાક કેવી રીતે ગ્રહણ કરતી હશે? વિજ્ઞાન ભણીએ ને, વિજ્ઞાનની ભાષા. તો અહીંયા ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, દરેકે દરેક વિદ્યાર્થીઓને સમજ પડી જશે. માની લો વિદ્યાર્થી મિત્રો કે અહીંયા એક ખોરાકનો કણ છે. અહીંયા શું છે? ખોરાકનો કણ. કોનો ખોરાક? અમીબાનો ખોરાક. હવે અમીબા અહીંયા આવી એટલે અમીબાને છે ને એવો ભાસ થાય. અમીબાને શું થાય? એવો ભાસ થાય કે અહીંયા શું છે? ખોરાકનો કણ છે. એટલે અમીબા શું કરે ખબર વિદ્યાર્થી મિત્રો? એના અહીંયા ધ્યાન આપજો હો. આ આંગળી છે ને, આંગળી, આ બહુ બધી આંગળી, એ આંગળી જેવા ભાગને પ્રવર્ધો કહેવાય. એ પણ મેં તમને આગળ કીધેલું, બરાબર? આંગળી જેવા ભાગને શું કહેવાય? પ્રવર્ધો કહેવાય. એટલે ઇન શોર્ટલી વિદ્યાર્થી મિત્રો એટલું સમજો કે અહીંયા જે ખોરાકનો કણ છે, અમીબાને અહીંયા ભાસ થયો એટલે અમીબા શું કરશે ખબર? ધીમે ધીમે અહીંયા નજીક આવશે. અમીબા શું કરશે? આપણે ખોરાકના કણને જરાક નજીક લઈએ એટલે અમીબા શું કરશે ખબર વિદ્યાર્થી મિત્રો? આખો ખોરાકના કણને ઘેરી લેશે. જોજો આવી રીતે જોયું તમે લોકોએ? આ અનિશ્ચિત આકારવાળી અમીબા, આખી આ અનિશ્ચિત આકારવાળી અમીબા હજુ ખોરાકના કણને એને લીધો નથી. એને ખોરાકના કણને શું કર્યો? આખો ઘેરી લીધો. અને આ જેના વડે એ ખોરાકના કણને ઘેરે છે ને, આ ભાગ કે જેના વડે એ ખોરાકના કણને ઘેરે છે ને, તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? ખોટા પગ કહેવાય. શું કહેવાય? ખોટા પગ. મેં તમને એવું કીધું ને કે આંગળી જેવા પ્રવર્ધો આવે. આ જો તમે, આને પ્રવર્ધો છે અને એ શું કરે છે? ફેલાવે છે. એ આંગળી જેવા પ્રવર્ધો શું કરે છે? અમીબાને ભાસ કરે અને આંગળી જેવા પ્રવર્ધો ખોટા પગને ફેલાવે છે અને ખોરાકના કણને શું કરે છે? ગ્રહણ કરે છે. જોજો આમાં ખબર પડી કે ખોરાકના કણને અમીબાએ શું કર્યો? ઘેરી લીધો. હવે જોજો, હવે અહીંયા ધ્યાન આપજો વિદ્યાર્થી. કઈક સમજ પડે? આ ખોરાકના કણને ઘેરેલો, હવે અમીબાએ ખોરાકના કણને ગ્રહણ કરી લીધો. અત્યાર સુધી ઘેરેલો હતો પણ હવે અમીબાએ ખોરાકના કણને શું કર્યો? ગ્રહણ કરી લીધો. હવે જે ખોરાકને અમીબાએ ગ્રહણ કર્યો ને, હવે એ ખોરાક ગ્રહણ થયો તેનું શું થશે? અહીંયા અમીબા પાચન કરશે. હવે મને એમ કહો તમે કે અહીંયા કશું અમીબાનું મોઢું આવ્યું નહીં? આવ્યું ને, છતાં એને ખોરાકનો કણ ગ્રહણ કર્યો. કોના દ્વારા? ખોટા પગ. હવે આ ખોરાકનો કણ ગ્રહણ કરી દીધો, એનું પાચન થવા માંડ્યું. પાચન થશે બરાબર. ત્યાર પછી ધારો કે આપણે બી ટોયલેટ કરવા જઈએ. કેમ? અપાચિત ખોરાક, મળ યાદ આવે? આપણે શીખી ગયેલા હતા વિદ્યાર્થી મિત્રો. એક્ઝેક્ટલી એ જ રીતે અમીબાનો પણ અપાચિત ખોરાક હોય ને, તે અમીબા શું કરે? એને એના શરીરની બહાર કાઢી નાખે. પાઠ્યપુસ્તકની અંદર આકૃતિ બહુ સરસ આપેલી છે અને હું તમને પીડીએફ ફાઇલ મોકલીશ. એ પીડીએફ ફાઇલ પર તમે જોજો, તમને બહુ મજા આવશે. બરાબર? એક વિડીયો પણ મોકલીશ, એ વિડીયો પણ તમે જોજો. બરાબર? ને પીડીએફ ફાઇલ ની અંદર હું આકૃતિ દોરીને સરસ રીતે લખાણ લખીને મોકલીશ ને તમે ધ્યાનથી અંદર વાંચજો અને પછી લખજો. બરાબર? એટલે અમીબાની આટલી વાતમાં તમને ખબર પડી ગઈ શું કહેવા માંગે છે. ચાલો હવે જે ખોરાકનું પાચન થયું, એ પાચિત ખોરાકનો ઉપયોગ શાના માટે થાય? અમીબાની અંદર શરીરમાં થતી પ્રક્રિયા છે, પછી એના શરીરની વૃદ્ધિ છે, કોઈ જગ્યા ઉપર સમારકામ કરવા માટે છે. આ બધા કામ માટે શું થાય છે? એનો ઉપયોગ થાય. વિદ્યાર્થી મિત્રો, અમીબા ખોરાકમાં શું ખાય છે? શાક રોટલી દાળ ભાત? ના. અમીબા ખોરાકની અંદર શું ખાય છે? સૂક્ષ્મજીવ ખાય છે. અને સૂક્ષ્મજીવ એટલે શું? કે જેને આપણે આપણી નરી આંખે પણ જોઈ શકતા નથી. હવે આ ખોરાક, આ સૂક્ષ્મજીવ અમીબાના શરીરની અંદર જાય ને, ત્યાર પછી એનું પાચન કેવી રીતે થાય છે? આપણા મનુષ્યની અંદર તો મેં તમને લોકોને સરસ રીતે સમજાવેલું કે આપણા શરીરની અંદર જઠર આવે. એ જઠરની અંદર શું થાય? પાચક રસ સ્ત્રાવ થાય. સ્ત્રાવ એટલે શું? ફુવારા ઉડે પાચક રસના. કોનામાં? આપણે જે ખોરાક ખાધો તેમાં. એટલે ખોરાકનું શું થાય? પાચન થાય. એક્ઝેક્ટલી એ જ રીતે વિદ્યાર્થી મિત્રો અમીબાના શરીરની અંદર શું આવેલી છે? રસધાની. એટલે આ ખોરાકનો કણ અમીબાએ ખોટા પગથી ઘેર્યો.
ઘેરીને પછી એ ખોરાક કાં ગયો રસધનીમાં, અન્નધનીમાં. અને એ ખોરાક અહીંયા આવ્યો ને એટલે આ રસધનીમાં આપણા જઠરમાં કેમ પાચક રસનો સ્ત્રાવ થતો હતો, એક્ઝેક્ટલી એ જ રીતે આ ખોરાક ઉપર અહીંયા રસધનીમાં પાચક રસનો સ્ત્રાવ થયો. દેખાય? જો આ ખોરાકનો કણ, આ ખોરાકનો કણ ક્યાં આવ્યો? અંદર આવ્યો. અંદર આવ્યો એટલે આ રસધનીમાં એના ઉપર પાચક રસ ઠલવાયા. ત્યાર પછી વળી પાછું અહીંયા થોડીક રસધનીમાં એના ઉપર પાચક રસ ઠલવાયા એટલે એનું પાચન થયું. અને જે અપાચિત ખોરાક છે તે શરીરની બહાર શું થઈ જશે? કાઢી દેવામાં આવશે, ત્યાગ કરવામાં આવશે. એટલે ખબર પડી, આ આખી ચેનમાં ખબર પડી. પાઠ્યપુસ્તકની અંદર પણ તમને આ જ રીતે આકૃતિ દોરીને સમજાવવામાં આવેલું છે. બરાબર? અને જે પાચિત ખોરાક છે તે તમને લોકોને કીધું શાના માટે વપરાશે? અમીબાના શરીરની વિકાસ માટે, વૃદ્ધિ માટે તથા અન્ય કાર્યો માટે વપરાશે. વેરી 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 મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. અમીબામાં ખોરાક ગ્રહણ અને પાચન 3 માર્ક્સમાં અથવા 4 માર્ક્સમાં પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ તો આકૃતિ દોરવી ફરજિયાત છે. હું પીડીએફ ફાઇલમાં મોકલી શકે, તમે જોજો. ત્યાર પછી બીજું શું લખવાનું? અમીબા ક્યાં જોવા મળે છે? તળાવમાં જોવા મળે છે. એના શરીરની અંદર કેટલા કોષ આવેલા છે? 1 કોષ આવેલો છે. આ રીતે પોઈન્ટ વાઇઝ. ત્રીજો પોઈન્ટ, અમીબા શું કરે છે? એના કોષમાં એક કોષ કેન્દ્ર છે, કોષ રસ છે અને કોષ રસ્તર છે. ખોરાકનો એને શું થાય છે? આભાસ સૂક્ષ્મ જીવનો. પછી ખોરાકને ખોટા પગ મારફતે, આંગળી જેવા પ્રવર્ધો એટલે ખોટા પગ મારફતે શરીરની અંદર લે છે. પછી રસધાનીમાં પાચક રસ ઠલવાય છે અને એનું પાચન થાય છે અને અપાચિત ખોરાક શરીરની બહાર નીકળે છે. આટલી વસ્તુમાં ખબર પડી ગઈ તમને લોકોને? એટલે વિદ્યાર્થી મિત્રો, ખોરાકની પાચનની પદ્ધતિ છે ને તે દરેક પ્રાણીઓમાં એક સરખી છે કે પાચક રસનો ખોરાક ઉપર શું થાય? સ્ત્રાવ થાય. સમજ પડી આટલામાં તમને લોકોને? એટલે આટલો આજનો આપણો મોસ્ટ આઈએમપી ટોપિક હતો. અને લાસ્ટ આપણો 7મા ધોરણનો બીજા પાઠનો વિડિયો લેક્ચર કેવો હોય તો પણ આપણે કહી શકીએ. ત્યાર પછી હું વિડિયો લેક્ચરના અંતમાં જે પીડીએફ ફાઇલ મોકલીશ ને વિદ્યાર્થી મિત્રો, એની અંદર સ્વાધ્યાયના પ્રશ્ન પણ હું મોકલીશ. એટલે તમે એક વખત શાંતિથી જોઈ લેજો, વાંચી લેજો અને પછી નોટમાં લખજો. અને હા વિદ્યાર્થી મિત્રો, આના પછીના પાઠમાં આપણે નાના આંતરડા પછી ખોરાકનું પાચન કેવી રીતે થાય તેના વિશે પણ સમજણપૂર્વક શીખીશું. બરાબર? આટલી વસ્તુમાં ખ્યાલ આવ્યો? પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો સવાલ છે. આ સવાલ પહેલા ધ્યાનથી સમજી લેજો. બરાબર? વાંચી લેજો ને પછી નોટબુકની અંદર ઉતારજો અને સ્વાધ્યાયના પ્રશ્નો ઉતારજો. બરાબર? અને બીજો જે પાઠને લગતા અન્ય પ્રશ્નો હોય તે પણ હું તમને પીડીએફ ફાઇલમાં મોકલી આપીશ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને લાસ્ટમાં સ્ટે હોમ એન્ડ સ્ટે સેફ.